ઘરે આવેલા મહેમાન ને જયારે ચા નું પૂછી ને ત્યારે એમ કે હા અડધા કપ જેટલી મૂકો ને, પછી પાછી ડબલ પી જાય એમ કહી ને કે ચા તો હારી બની છે. જયારે પણ હું મચ્છર મારું છું ને ત્યારે મરેલું મચ્છર ટેબલ ઉપર રાખી દઉં છું, એટલે બીજા મચ્છર જોઈને સમજી જાય કે હું કેટલો ખતરનાક છું. પેલા મને અંધારાથી બહુ બીક લાગતી, પછી એક વખત વીજળીનું મોટું બિલ આવ્યું, હવે મને અજવાળાથી એ બીક લાગે છે. આપણે જયારે ચિગમ ખાઈ ને ત્યારે પેટ એવું વિચારતું હોય છે કે આ મોઢું એવું શું ચાવવા રાખે છે કે જે નીચે જ નથી આવતું. એક માણસ 10 અલગ અલગ પ્રકારના અવાજ કાઢી શકતો હતો, પછી એક દિવસ એના લગ્ન થઈ ગયા, હવે એનો અવાજ એ ભૂલી ગયો છે. પાણીપુરી એક એવી વસ્તુ છે કે જેમાં માણસ પોતે જ પૈસા દે છે અને પોતે જ પાછો કટોરો લઈને ઉભો રહે છે. તમને ખબર છે આપણે ની આ ખોવાયેલી વસ્તુ કેવી રીતે ગોતવામાં આવે છે? કે ઉઠ, ઉભો થા, તારી નીચે પડી છે. માણસોને મેસેજ કરીને તો રિપ્લાય નો આપે, પણ ડિલીટ કરી નાખીને તો પાછા પૂછે કે શું ડિલીટ કર્યું. બધાય કહે છે છોકરી વગર ઘર નથી હાલતું, પણ હું તો કહું છું છોકરી વગર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ એ નથી હાલતું. આવા ચોમાસાના બાપા એક નદી કાંઠે બેઠા હતા, તે 4-5 જણા આવીને એને રેસ્ક્યુ કરીને ઉપાડીને લઈ ગયા. હાચી તો પછી ખબર પડી કે જય બાપા બોલ્યા કે મારું ડબલું તો નેન્ય રહી ગયું છે. ભવિષ્યમાં પત્નીઓ પતિ સાથે એવી રીતે લડશે કે મારું નસીબ ખરાબ હતું કે તમારી ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી. જયારે ઇન્સ્ટાગ્રામ નવું આવ્યું ને તો લોકો સગાવાલાને ગોતી ગોતીને એડ કરતા હતા, હવે એને ગોતી ગોતીને અનફોલો કરે છે. કઈક તો આ બીડી પીવા વાળા એ લોહી પીધા છે, ગમે કઈક કઈ તો કે અગ્નિ હાથમાં છે, ખોટું નહીં બોલું. છોકરી વાળા જમીન નું તો એવી રીતે પૂછે છે કે જાણે એની છોકરી આવી અને સીધી ખેતરમાં કપાસ વીણવા જવાની હોય. જિંદગીમાં આ બે વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે પવન આવશે તો પાંદડા હલશે, અને જો પવન નહીં હોય તો પાંદડા નહીં હલે. બસ હવે થેન્ક યુ નો કહેતા. ભાઈ ભલે ગમે એટલો અભણ હોય, પણ છોકરીઓના ફોટા ઉપર નાઇસ પીક એવું તો લખી જ દે. હમણાં એક જુગારી મિત્ર ના પિતાશ્રી નું બેસણું હતું, શું હતું બાપુજી ને? તો કે લાલ ની રાણી, કાળી નો રાજા અને ચોકડી નો દસો. તો એ બાપુજી જીદી તો હતા જ, એ છેક સુધી સો ન કરાયું અને છેલ્લે પોતે જ પેક થઈ ગયા. આપણા ગુજરાતીઓ પાસે બધા પ્રોબ્લેમ ના સોલ્યુશન હોય સાહેબ, બસ ખાલી પ્રોબ્લેમ બીજા ના હોવા જોઈએ. કોલેજ કરતી છોકરીઓને મુશ્કેલી ઈ છે કે એને વાંચવામાં ધ્યાન દેવું કે એના મમ્મી નો જમાઈ મેસેજ કરે છે એમાં. રોજ સવારે ગરમ પાણી સાથે 2 ચમચી મધ અને 1 ચમચી લીંબુ નો રસ લેવાથી લગભગ મહિના દિવસમાં જ 1.5 કિલો મધ અને 3 કિલો લીંબુ વપરાઈ જાય છે. દર્દી ડોક્ટર ને કે સાહેબ તમે દવા લખી આપી એ કઈ રીતે લેવાની? સાહેબ કે રોકડેથી. એક બેન એની પાડોશી બેન ને કે તારા વાસણ તો બહુ ચમકે છે, શું વાપરસ? ઓલી કે પતિ. અમુક ગામમાં એન્ટર થતા એટલા બધા સ્પીડ બ્રેકર આવે છે કે ગામમાં સ્પીડ બ્રેકર બનાવ્યા છે કે સ્પીડ બ્રેકર ની વચ્ચે ગામ બનાવ્યું છે એ જ નથી ખબર પડતી. જમવામાં કઠોળ ખાવાનો એક મોટો ફાયદો એ છે કે તમારે શાકભાજી સુધારવું ન પડે. વાદળામાં પુરુષ જાતિ નું અપમાન, રૂપાળી હોય તો વાદળી અને કાળા ડિબાંગ હોય તો વાદળા, વરસે તો વાદળડી અને ક્યાંક ફાયટા હોય
તો વાદળા. જો સાસુમાં એમ કે કુમાર શરમાતા નહીં, આ તમારું જ ઘર છે, તો એનો સીધો અર્થ એ થયો કે તમારા ઘરની જેમ આયા બધું જાતે કરી લ્યો, અમે નવરા નથી. એક સર્વે મુજબ સ્ત્રીઓની મોટા ભાગની બીમારી ખાલી એની જીભને આરામ આપવાથી દૂર થઈ જતી હોય છે. તો સ્વસ્થ રહો અને સ્વસ્થ રહેવા દો. મારો ફર્સ્ટ લવ મારા મમ્મી અને મારો સેકન્ડ લવ મારા ટેણિયાની મમ્મી. અમુક નમૂના ગુંગો કાઢી અને આંગળીને એવી રીતે જોવે કે જાણે હીરો નીકળ્યો હોય. ઉઘરાવ એ લોકોની પસંદ જ ઊંચી છે જેને હું પસંદ છું. પતિ એની પત્નીને કહે, આજકાલ તું મને સિગરેટ અને દારૂ પીવાથી કેમ નથી રોકતી, ફરિયાદ કરી કરીને થાકી ગઈ. ઓલી કે, ના ના, પરમ દિવસે જ LIC વાળો આવ્યો હતો અને બધા ફાયદા બતાવીને ગયો છે. ચશ્મા પહેરવા વાળા લોકો જેટલા સીધા દેખાય છે ને એટલા હોતા નથી. છત્રી ભલે લેડીઝ હોય પણ વાવાઝોડામાં એ કાગડો જ થાય, કાગડી નો થાય ભાઈ. સૌથી હોશિયાર માણસ એ છે કે જે ટોયલેટમાં બેસતા પહેલા નળ ચાલુ કરીને જોઈ લે કે પાણી આવે છે કે નહીં. બાકી સાયન્સ ને કોમર્સ ને આ બધું તો ઠીક છે. એક ભાઈ એક મહિલાની પાછળ હાથ ધોઈને પડ્યો હતો, પછી મહિલાએ મોઢું ધોઈને બતાવી દીધું, ત્યારે છેક મામલો શાંત પડ્યો. છાના માના બેસો, આ વાક્ય નિશાળમાં ભણી લીધા બાદ સીધું લગ્ન પછી સાંભળવા મળે. એક સાહેબે ક્લાસમાં છોકરાઓને પૂછ્યું કે કઈ એવી વસ્તુ છે જે ખેંચવાથી ટૂંકી થાય. એક છોકરો ઉભો થઈને કે, સાહેબ બીડી. સાહેબે બે ઝાપટ નાખીને એનું સન્માન કર્યું. પતિ કે, આજે ભીંડાના શાકમાં થોડુંક મીઠું વધારે પડી ગયું હતું. તો પત્ની કે, મીઠું તો બરોબર જ હતું, ભીંડા ઓછા પડ્યા, તમે ઓછા લઈ આવ્યા હતા. ચોમાસા દરમિયાન હળવું ભોજન લેવું. હવે એમાં એવું છે કે પાણી હળવું છે, પણ પાણી ઉપર તેલના થોડાક ટીપા નાખો તો તરે. પાણી કરતા તેલ હળવું થયું. હવે એ તેલમાં થોડાક ભજીયા તરાવો તો ભજીયા તેલમાં તરે. તો ભજીયા તો તેલ કરતા હળવા થયા, તો થાય એટલા ભજીયા દાબો. કા ભાઈ, કેમ હમણાં દેખાતો નહોતો? અરે લગન કર્યા ને હમણાં. લે એકલા એકલા. હવે એમાં ફેરા ફરવાય તને હારે લઈ જાવ. ભારતીય સ્ત્રીઓનું નસીબ જ ખરાબ હોય છે. જ્યારે વહુ બને ને ત્યારે સાસુ સારી નથી મળતી, અને સાસુ બને ને તો વહુ સારી નથી મળતી. આ દુનિયામાં બે લોકો કોઈ દિવસ નહીં સુધરે, એક તો હું અને બીજા તમે. એક ભાઈ ડોક્ટર ને અડધી રાતે ફોન કર્યો કે, સાહેબ મારી દવા પીવાનો ટાઈમ બદલાવી દો, મારાથી અડધી રાતે ઉઠાતું નથી. એટલે સાહેબ કે, અડધી ગોળી રાત્રે પીવાની છે, અડધી રાત્રે ગોળી નહીં. જો મિત્રો તમને ઊંઘ ન આવતી હોય ને તો જાગો, અને ઊંઘ આવે ત્યારે હુવો. બાકી મારી પાસેની કોઈ દવા નથી. એક ભાઈ ડોક્ટર ને કહે, સાહેબ તમે જે વજન ઓછું કરવાની દવા આપી હતી ને એનાથી મોઢું આખું તતડી ગયું, મોઢામાં ચાંદા પડી ગયા. સાહેબ કે, એટલે જ આપી હતી, હવે તમે ખાઈ નહીં શકો. આ સોશિયલ મીડિયાની એવી આદત પડી ગઈ છે ને કે પાડોશી હમણાં એનો એક્સરે બતાવ્યો ને તોય નાઇસ પીક એવું બોલાઈ ગયું. એક છોકરો પોસ્ટ ઓફિસ માં જાય અને ત્યાં નોકરી કરતી છોકરી ને કહે, હું તમને બહુ પ્રેમ કરું છું, મારે તમારી હારે જ લગ્ન કરવા છે. તો ઓલી કે, અત્યારે સર્વર ડાઉન છે, કાલે આવો. જો મિત્રો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો એ તમારા સ્ટેટસ માં લખી નાખો, 24 કલાક પછી એ સમસ્યા ઓટોમેટિક ડિલીટ થઈ જશે.
આજકાલના બાળકોને પરીક્ષામાં આવા માર્ક્સ આવે 99.4, 99.5, 98.2. અમને તો આવા તાવ આવતા. એક ભાઈ ડોક્ટર આગળ પાછા ગયા કે સાહેબ, તમે જે આ છેલ્લી દવા લખી છે ને, એ ગામના એકોય મેડિકલ સ્ટોર માં મળતી નથી. ડોક્ટર સાહેબ કે, એ દવા નથી લખી, એ તો હું પેન હાલે છે કે નહીં એ જોતો હતો. સવારમાં ઉઠતા વેત જ જેને જોવાનું મન થાય છે ને, એ મોબાઈલ છે. ચાર મિત્રો ટ્રેન પાછળ દોડતા હતા, એમાંથી બે ને ડબ્બામાં બેઠા હોય ને, માણસો પકડીને બેહાડી દીધા. બે રહી ગયા. ઓલા ડબ્બા વાળા કે, સાબાસી કે, તમે હારું દોડ્યા હો. અરે ઓલા કે, હારું હું દોડ્યા, જાવું તો ઓલા બે ને, અમે તો એને મૂકવા આવ્યા હતા. એક બેન એક્ટિવા ની બેટરી બદલાવા ગેરેજ વાળા આગળ ગયા. ગેરેજ વાળો કે, એક સાઈડ ની નાખી દઉં. બેન ઘડીક વિચાર કરીને કે, એક કામ કરો ને, બે સાઈડ ની નાખી દો ને, ઘડીએ ઘડીએ કોણ ધક્કા ખાય. છોકરો છોકરી ને કે, તારું નામ શું છે? તો છોકરી કે, તારા બાપ ને ધક્કો માર. બોલો કે, એટલે? તો કે, પુષ્પા. દસ અને બાર શાંતિથી ભણી લ્યો, પછી તો જલસા જ છે, એવું કેવા વાળા ને હજી હું ગોતું છું. મળે એટલે ડીબી નાખો. સગા વાળા એક છોકરા ને કે, તું તો બહુ મોટો થઈ ગયો બેટા. બોલો કે, હવ બીજો કોઈ ઓપ્શન જ નતો. અમુક લોકો તો એટલા ભયંકર કુવારા હોય ને, કે પોતાની રમત માં એને રાણી નથી આવતી. કોઈ પણ સ્ત્રીને એની મંજિલ સુધી પહોંચતા કોઈ નો રોકી શકે સાહેબ, બસ રસ્તામાં પાણીપુરી વાળો ન મળવો જોઈએ. મોઢામાં માવો રાખનાર વ્યક્તિ મૌન ધારણ કરનાર અને શાંતિ પ્રિય હોય છે. માવાનું અમૃત મોઢામાં આવી ગયા પછી એને આ મોહ માયા વાળા સંસારની તમામ વાતો ક્ષુલ્લક લાગતી હોય છે, જેથી તમામ વાતોનો જવાબ ખાલી હમ કરીને આપતા હોય છે. બે રીતે બોલવા વાળા હોય, એક તો આલે લે અને બીજું લે આલે. હિન્દીમાં ચલા જાય યહાં સે, ઇંગ્લિશમાં ગેટ લોસ્ટ અને આપણી ભાષામાં ઘર ભેગી નો થાને. કોઈની ખોટી બળતરા કરવી નહીં, ઈ બળતરાના ધુમાડાથી એ પર્યાવરણને નુકસાન થાય છે. મને તો ક્યારેક એ વિચાર આવે કે આ તૂટેલા દિલ વાળા જીવતા કેમ હશે ટેપ પટ્ટી ચોટાડીને. રવિવારના ખોટા ખર્ચાથી બચવા માટે દર શનિવારે તમારી પત્ની સાથે ઝઘડો કરો અને સોમવારે ફરી સમાધાન કરો. વાંઢાઓના લગ્ન થતા નથી, પરણેલાઓને લગ્ન જીવનમાં મજા આવતી નથી, અને છૂટાછેડા વાળાને પાછા લગ્ન કરવા છે, આમાં હારી કઈ હળ હૂજતી નથી. દુનિયાનો સૌથી મોટો દગો તો લગ્નમાં થાય છે. અમારી દીકરી તો ગાય જેવી છે એમ કહી અને સિંહણ જેવી પધરાવી દે છે. જૂનાગઢના વાંઢાવને એક મોટો ફાયદો એ છે કે લગ્ન થાય તો ભલે, બાકી હામે સીધો ગિરનાર તો છે જ. પોલીસી સુરત હાથો મેં કેટલી દૂર ખડી ચિલ્લાય ચાય ચાય. અમુક વાંઢાઓ બિચારા એટલી હદ બારના વાંઢાઓ હોય ને, કે ઈ જો પહાડોમાં જઈ અને આઈ લવ યુ એવી રાણ નાખે ને, તો રિટર્ન અવાજ આવે કે ઘર ભેગો થાને. માણસ તો ખરેખરો ત્યારે હલવાય છે કે જ્યારે એને પોતાના જ પૈસા પાછા માંગતા શરમ આવે. ગાડી મોંઘી 20 લાખ ની થાય કે 2 કરોડ ની થાય, પણ ઈ ગાડી ને પલારતા કૂતરાને 2 સેકન્ડ જ થાય. હવે લોકોને સુઈ જવાનું મેઈન કારણ નીંદર નથી સાહેબ, પણ મોબાઈલ ની 5% બેટરી છે.
જિંદગીમાં ત્રણ વસ્તુ ક્યારે ન કરવી, એમાં પહેલું ગાંડા ને ગલગલિયા ન કરવા, બીજું ઝાડા થયા હોય ત્યારે ફુગો ન ફૂલાવો, અને ત્રીજું દોડડા ભેગા થયા હોય ત્યાં બોલવા ન જવું. કસ્ટમર કેર માંથી ફોન આવ્યો હતો કે સાહેબ આપની શું સેવા કરી શકું. મેં કીધું પગ દુખે દબાવી દો ને, મૂકી દીધો. એક ઊંધીનાએ વોડાફોન કસ્ટમર કેર માં નોકરી લીધી. એક કસ્ટમર નો ફોન આવ્યો કે સાહેબ મારે વોડાફોન નું નેટ નથી આવતું. તો ઓલો ઊંધી નો કે તો જીઓ નું લઈ લે ને. પેલા જ દિવસે નોકરી માં જ કાઢી મૂક્યો. સસલું ગમે એટલી કુદાકુદ કરે તો એ 8 વર્ષ જીવે છે. કાચબો કાંઈ કરતો નથી તોય 150-300 વર્ષ જીવે છે. આમાંથી બોધી મળે કે આળસુ બનવાથી ઉંમર વધે છે. પતિ કે આજે એવી ચા બનાવ કે રોમે રોમમાં દીવા થઈ જાય. તો પત્ની કે ચામાં દૂધ નાખું કે કેરોસીન. પત્નીને ખુશ કરવાના ત્રણ ઉપાય જોવો તો ખરા મારા વાલીડાઓ, રાહ જોઈને બેઠા છો. અરે 1000 ઉપાય કરશો ને તોય ખુશ નહીં થાય. માણસ જયારે પતંગ ચગાવે ને ત્યારે જ દોરો ખેંચે, બાકીના બધા દિવસોમાં એકબીજાના ટાટિયા જ ખેંચે. જો પત્ની થી ખુશ ન હોય તો ગઈઢા જલ્દી થઈ જાય છે, અને જો પત્ની થી ખુશ હોય તો મોટા ને જાડિયા જલ્દી થઈ જાય છે. તો એનાથી બચવા માટે અઠવાડિયામાં 2 વખત પત્ની સાથે લડાઈ જરૂર કરો. અમુક છોકરીઓને એને લખેલા અક્ષર નથી સમજમાં આવતા તો એ સામે વાળાને કહે છે તું મારી ફીલિંગ નહીં સમજે. કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા હૈ કે મેંદુ વડાની વચ્ચે કાણું કરવું જરૂરી છે. અરે દીવ ફરે, ગોવા ફરે, ફ્રાન્સ ફરે અને દુબઈ ફરે, પણ 4 રસ્તાનું સર્કલ નો ફરે હો ગુજરાતી. માણસો હવે ભૂકંપ અને સુનામીની પણ આગાહી કરી શકે છે, પણ એક્ટિવા વાળી કઈ બાજુ કાવો મારશે એની આગાહી કરવી ના મુમકિન. એટલે તને મારી ઉપર વિશ્વાસ નથી એમ કરીને માણસો અત્યારે છેતરવા માંડ્યા છે. બોલો, ઘરે બેઠા જ આંખોનું તેજ વધારવા માટે એક તપેલી પાણી લ્યો, એમાં તમારો મોબાઈલ 10 મિનિટ સુધી ડુબાડી અને ઈ પાણીથી આંખું ધોતા તમારી આંખોનું તેજ વધી જશે. બધી હિરોઈનની ગોરી ત્વચાનું રહસ્ય લક્ષ અને સંતુર નથી પણ મેકઅપ છે. એક વાંઢાએ ખરતા તારાને જોઈ અને વીસ માંગી કે મારે લગ્ન જલ્દી કરી દેજો. એ તૂટેલો ભાગ પાછો તારામાં જોઈન્ટ થઈ ગયો. જો તમને એવી બીક હોય કે હું તમને ભૂલી જઈશ તો તમે દર મહિને 1 કિલો બદામ મને મોકલી શકો છો. એક જ કંપનીની પ્રોડક્ટ માંથી છેતરાયેલા 2 અલગ અલગ ગ્રાહકો એટલે સાઢુ ભાઈ. જો આ દુનિયામાં ચા ન હોત ને તો ભારતના 1/2 લોકો તો માથાના દુખાવાથી જ અધમુવા થઈ ગયા હોત. મહિલાઓમાં બીજું કોઈ ટેલેન્ટ હોય કે ન હોય પણ સીધી વાતનો આડો જવાબ આપી અને બીજાના મગજના દહીં કરવાનું ટેલેન્ટ તો ભારો ભાર ભર્યું હોય. કહેવાય છે કે સુંદર લોકોને જોઈને ઉંમર વધે છે. તમારી પાસે મારો ફોટો છે કે નહીં? એક ક્લાસમાં મેડમે માય ટીચર વિશે અંગ્રેજીમાં નિબંધ લખવા છોકરાઓને કીધું. 5-1 મિનિટ થઈ એક છોકરો ઉભો થયો કે મેડમ હરક પદુડીને ઇંગ્લિશમાં શું કહેવાય? સિરિયલમાં બતાવી રીતે રાક્ષસો શું એટલા બધા ખુશ રહેતા કે આખો દિવસ હસતા જ રહેતા? છોકરી હોવાનો એક ગેરફાયદો ઈ કે ઝઘડો થાય તો તમે કોઈને એમ ન કહી શકો કે તું મને એકલામાં મળ, હું તને જોઈ લઈશ.
આ જીવન મળ્યું છે તો કઈક સારું કર, બીજાની પંચાયત કર્યા વગર તું તારું કર. મોબાઈલ આવ્યો ને ત્યારે શરૂઆતમાં લોકો કામ માંથી ફ્રી થઈ અને મોબાઈલ વાપરતા, હવે મોબાઈલ માંથી ફ્રી થઈ અને કામે ચડે. ખબર નહી આ લોકો રાત્રે 2 વાગ્યા સુધી કેમ જાગી લે છે, મને તો 1:45 થાય એટલે નીંદર આવવા માંડે. કોઈ પણ છોકરીને પૂછો કે એલી કેટલી રોટલી ખાસ, તો 2 થી વધારે નહીં કે, પૂછી જોજો. મને શબ્દોથી જખમ આપતા નથી આવડતું સાહેબ, સીધા હાથ જ ઉપાડું છું. ઝઘડો નહી, પ્રેમ કરો, અને જો 2 કરવું હોય તો લગ્ન કરી લ્યો. 25 પૈસાની તાળીઓ એવા મોનિટર માટે કે જે આપણા બોલવાથી આપણું નામ બ્લેકબોર્ડ ઉપર લખી લેતો. તો પૂછવાનું એ હતું મિત્રો કે કોઈની પાછળ આદુ ખાઈને પડી જવું હોય તો કેટલા કિલો આદુની જરૂર પડે. કાલે કરિયાણા ની દુકાને એક છોકરી પૂછતી હતી કે ભાઈ આ 12 રૂપિયા વાળી મેગી ના કેટલા આપવાના. અરેન્જ મેરેજ વાળાની આ બાળકો પેદા થાય છે અને લવ મેરેજ વાળાની આ પ્રેમની નિશાની. બહુ ખરાબ છું ને હું, આવું બોલી 30 મિનિટ તમારી પાસે એના વખાણ કરાવી લઈએ એને પત્ની કહેવાય. કોઈ પિક્ચર ની સાચી મજા લેવી હોય ને તો તમારા લગ્ન ની સીડી રિવર્સ હલાવીને જોજો, તમારી ઘરવાળી 4 ઊંધા ફેરા ફરશે અને પાછી ઘરે વહી જાય. અમુક નોટુ એવી અઘરી હોય છે કે એનો ફોન આવે ને ત્યારે આપણે એ ધ્યાન રાખવું પડે કે ભૂલથી ફોન સ્પીકરમાં ન થઈ જાય. એક સડકતો પ્રશ્ન એ છે કે જો નાવાથી શરીર ચોખ્ખું થાય છે તો ટુવાલ મેલો કેમ થાય છે. આ દુનિયામાં સારા માણસને ગોતવા ન નીકળતા સાહેબ, કેમ કે 12 ગરમી છે અને હું હમણાં ઘરમાં જ છું. છોકરીઓ પાણીપુરી ખાવામાં એટલી બધી ખુશ નથી થતી જેટલી વધારાની કોરી પૂરી ખાવામાં થાય છે. 3-4 વર્ષ મોટા છોકરાને અંકલ કહીને બોલાવવાળી છોકરીઓ 10-12 વર્ષ મોટા અને ટકલા પતિને બેબી કહીને બોલાવતી હોય. જીવનમાં ડુંગળી જેવા બનો સાહેબ, કોક તમારા છોતરા કાઢે ને તો એની આંખમાં આંસુ આવી જાય. આજના સમયનું સૌથી મોટું બલિદાન એટલે તમારો મોબાઈલ ચાર્જિંગ માંથી કાઢી બીજાનો રાખો. જીવનમાં ક્યારેય હલવાઈ જાવ ને સાહેબ, ત્યારે એવા લોકોને મળવું કે જેને નાનપણમાં લેસન કાપી કાપીને લખ્યું હોય, કારણ કે એની પાસે શોર્ટકટ ઘણા હોય. આ દુનિયામાં જેટલી સારી સારી વાતો છે એ બધી વોટ્સએપ ઉપર કહેવાઈ ગઈ છે, હવે ખાલી અમલ કરવાનું બાકી છે. અમુક તો નાકમાં આંગળી નાખી પછી આંગળીને એવી રીતે જોવે કે જાણે નાકમાંથી હીરો નીકળ્યો હોય. ઉઘરાવ એલાર્મ મોબાઈલમાં વાગે કે ઘડિયાળમાં, ઉઠવાનું તો ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ પંખા બંધ કરે. તારા વગર મને ક્યાંય જવું ગમતું નથી, આઈ લવ યુ મારા ચપ્પલ. તમે તમારી અંદર રહેલી ખૂબીઓ શોધો સાહેબ, ખામીઓ શોધવા માટે તો ભગવાને પત્ની બનાવી જ છે. આજના સમયમાં સૌથી મજબૂત સંબંધ હોય ને તો એ મોબાઈલ અને અંગૂઠાનો છે. તમારા અંતરાત્માનો અવાજ તમને છોડી અને બીજાને સંભળાય એને નસકોરા કહેવાય. છોકરો મોઢું ધોવે ને એટલે સમજી લેવાનું કે ક્યાંક બહાર જવાનું છે, અને છોકરી મોઢું ધોઈ લે ને એટલે સમજી લેવાનું કે હવે એ ક્યાંય જવાની નથી. બીજા લોકો કંટાળી અને સોરી કહે, જ્યારે ગુજરાતીઓ કંટાળે ને ત્યારે એમ કહે કે હા મેં જ કર્યું છે, જા થાય તોડી લે.
જ્યોતિષે એક ભાઈ ને કીધું તું કે તમારે ડૂબવાની ઘાત છે, આખી જિંદગી બિચારો નદી તળાવ દરિયા થી દૂર રહ્યો, પણ તો છેલ્લે શેર બજાર માં ડૂબ્યો. માવો ખાવા વાળા વ્યસની નથી હોતા સાહેબ, પણ પોતે મોન ના આગ્રહી હોય છે. માવો ખાવા વાળા વ્યસની નથી હોતા સાહેબ, પણ પોતે મોન ના આગ્રહી હોય છે. આપણે ત્યાં એવા હેવી ડ્રાઈવરો પડ્યા છે કે જે નો થાય એમ હોય એવી જગ્યાએ ઓવરટેક કરી સામે વાળા ને પાછા ડીપર મારે. હિપકા ભરીને રોયો મારો ભાઈબંધ. જે મેં પૂછ્યું, ભાભી તારું ધ્યાન તો રાખે છે ને? અમુક એટલા નવરા બેઠા હોય છે કે કીડી આયલી જતી હોય ને ત્યાં આડા હાથ રાખી અને કીડી ને એમ કહે કે બેટા હવે ક્યાં જઈશ. આ ઉનાળામાં અમારું નવું સાહસ કેસર તથા હાપુસ કેરીની ગોટલીનો મુખવાસ ફ્રીમાં બનાવી આપવામાં આવશે. આપે ફક્ત કેરી જ મોકલવાની રહેશે. આપના સહકારની અપેક્ષા. ધન્યવાદ. બુરી નજર વાલે તેરા મુંહ સફેદ, એવું વેસ્ટ ઇન્ડિઝના એક ટ્રક પાછળ લખેલું હતું. પતિ પત્ની બંનેએ સંસ્કૃત બોલતા શીખી લેવું જોઈએ, એટલે ઝઘડો થાય ને તો બાજુવાળાને એમ લાગે કે કઈક પૂજા હાલતી લાગે છે. પત્નીને મુસીબત કહેવા વાળા એક વાત સાંભળી લ્યો, સાચું બોલવાનો જમાનો નથી ભાઈ. માંડ એમ થાય કે હવે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બધું બરાબર છે, ત્યાં હેન્ડ ફ્રી એક બાજુથી વાગવાની બંધ થઈ જાય. કોઈને ખબર હોય તો કયો કે સાબુદાણાની ખીચડીમાં કયો સાબુ વાપરવો સારો. શિક્ષકે ક્લાસમાં પ્રશ્ન પૂછ્યો કે એવું કોણ છે જે હવામાં ઉડે છે પણ બચ્ચાને જમીન ઉપર જન્મ આપે છે. એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ એર હોસ્ટેસ. સાહેબ નેન્યા બે ભાન. અમુક લોકો અખંડ દીવા જેવા હોય, ગમે ત્યારે જોવો ઓનલાઈન જ હોય. લગ્ન નો લાડુ ખાવાથી માણસ નથી પસ્તાતો સાહેબ, પસ્તાવો તો ત્યારે થાય છે ત્યારે ઈ બજારમાં કાજુ કતરી જોવે. પેલા મને અંધારાથી બહુ બીક લાગતી, પછી એક વખત વીજળીનું મોટું બિલ આવ્યું, હવે મને અજવાળાથી એ બીક લાગે છે. પેલા નવી વહુ આવતી ને તો આસપાસની બાયુ એને જોવા ભેગી થતી, અને હવે તો ફેસબુક અને વોટ્સઅપમાં નવી વહુના નખરા આખા ગામે જોયા હોય. કન્યા વિદાય વખતે કન્યાને બહુ રોતી જોઈ અને એક ડોશીમાં કન્યાને કે બેટા તારે આજનો દિવસ જ રોવાનું છે, બાકીના બધા દિવસોમાં તો આ તને જે લઈ જાય છે ને એ જ રોશે. ભારતીય મમ્મીઓ છોકરાઓને એટલા મારે કે એના હાથની બંગડી તૂટી જાય, પછી પાછા બીજી વખત એટલે મારે કે તારે લીધે મારી બંગડી એ તૂટી ગઈ. એક દિવસ શેર સ્ટેટસ મૂક્યું હતું, કીધું બધા પૂછશે કે શું થયું, ત્યાં તો બધાનો રિપ્લાય આવ્યો કે મને મોકલ મને મોકલ, આ દુનિયા બહુ દુખી છે સાહેબ. પાણીપુરી એક એવી વસ્તુ છે કે જેમાં માણસ પોતે જ પૈસા દે છે અને પોતે જ પાછો કટોરો લઈને ઉભો રહે છે. તમને ખબર છે આપણે ત્યાં ખોવાયેલી વસ્તુ કેવી રીતે ગોતવામાં આવે છે કે ઉઠ ઉભો થા તારી નીચે પડી ગઈ છે. આ કોઈને ખબર હોય તો કયો કે પત્ની જયારે બાળકોને ખીજાતી હોય ત્યારે પતિ હામું ડોળા કાઢીને કેમ જોયા રાખે. હમણાં એક બસ ની પાછળ લખ્યું હતું કે આપનું વાહન 80 ફૂટ દૂર રાખો, હવે 50 ફૂટ નો તો માન રોડ હોય, અધમ કેતા હોય તો ખેતરમાં જવા દે. બધાય કહે છે છોકરી વગર ઘર નથી હાલતું, પણ હું તો કહું છું છોકરી વગર ફેસબુક ઇન્સ્ટાગ્રામ વોટ્સઅપ યુટ્યુબ ઈએ નથી હાલતું.